નમસ્તે બાળકો, આજે આપણે એક સરસ મજાની પ્રવૃત્તિ કરીશું. પ્રવૃત્તિમાંથી આપણે એક સરસ મજાનું કલરફુલ મેઘધનુષ્ય બનાવીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. પ્રવૃત્તિ માટે આપણને જોઈશે 2 લંબચોરસ કાગળ અને કલર. તો સૌપ્રથમ આપણે લાલ કલર કરીશું. પછી કેસરી કલર કરીશું. પછી પીળો કલર કરીશું. પછી લીલો કલર કરીશું. પછી વાદળી કલર કરીશું. એના પછી જાંબલી કલર કરીશું. એના પછી મરૂન કલર કરીશું. કલર કામ પૂરું થાય એટલે આપણે એને વાળીશું. એકવાર સીધી બાજુ અને એકવાર ઊંધી બાજુ. તમે વિડીયોમાં જોઈ રહ્યા છો તેવી રીતે. પછી એને ખોલીશું. પછી એકવાર સીધી બાજુ, એકવાર ઊંધી બાજુ, એકવાર સીધી બાજુ, એકવાર ઊંધી બાજુ. એવું કરીને આખું લંબચોરસ કાગળ વાળી દઈશું. અને એક સાઈડથી પકડીને બીજી 2 બાજુ ખોલી દઈશું. એવી જ રીતે બીજા કાગળમાં પણ કરવાનું છે અને બંનેને ચોંટાડી દેવાના છે. બંને ચોંટાડીએ એટલે કંઈ આવું દેખાશે. એને કંઈ પુઠ્ઠું કે કશું હોય તો તેના પર ચોંટાડી દેવાનું છે. કેવી રીતે ચોંટાડવાનું છે એ તમે વિડીયોમાં જુઓ. ચોંટાડ્યા પછી આપણે એક કાગળમાં વાદળ દોરીશું. અને એ કાપી લઈશું. જો તમને કાપતા ન ફાવે તો તમારા માતા પિતાને કહો. હવે વાદળમાં વાદળી કલરથી નાની નાની લાઈન બનાવીશું. અને એની 2 કાળી કાળી આંખો અને એક હસતો ચહેરો બનાવીશું. હવે એ વાદળ આપણા મેઘધનુષ પર ચોંટાડી દઈશું. આવી રીતે. તો જોયું બાળકો, આપણે ઘરની વસ્તુઓ વાપરીને કેવું સરસ મજાનું મેઘધનુષ્ય બનાવી દીધું. તમારી પાસે આવા કલર ના હોય તો તમે પેન્સિલ કલર કે ચોક કલર પણ વાપરી શકો છો અને સરસ મજાનું મેઘધનુષ્ય બનાવી શકો છો. તમે આવું મેઘધનુષ્ય ઘરે બનાવશો ને? તો હવે આપણે ફરી મળીશું બીજી પ્રવૃત્તિ સાથે.